नमस्कार दर्शक मित्रों, तमारो आज कार्यक्रम में हूँ कुमार बारोट आप सबनु स्वागत करूँ छू। दर्शक मित्रों, आज नाताल एटले के क्रिसमस, अने सौथी पहला तो आप सौने नाताल नी खूब खूब शुभकामनाओं। दर्शक मित्रों, आज आम तो आखी दुनिया नाताल नी उजवणी में मग्न छे, परंतु आनी साथे केटलीक बे त्रण करुण घटनाओ पण सामे आवी छे, जेमा एक घटना छे फिल्म अने टीवी सीरियलोनी जाणीती नवयुवान अभिनेत्री तुनिशा शर्माए करेली आत्महत्या। बीजी एक छे के सूरत में एक एम्ब्रॉयडरीना कारखानाना त्रण मालिकों ने एक जे परप्रांतीय जे मजूरो हता तेमणे धोळे दिवसे पोताना ज मालिकोनी हत्या करी नाखी। अने आ उपरांत एक त्रीजी घटना आवी छे, आ समाचार पण घणा दुखद छे, के जेमा नडियादना चकलासीमा सेनाना एक जवाननी पण हत्या कराई छे। तो दर्शक मित्रों, आज आप जे रीते आ आखी एक समग्र घटना घटी है, अने तेमा जो खास करीने वात करिए तो सूरतनी जे चकचारी घटना घटी है तेमा सूरतना डीसीपी हर्षद मेहता अने पाटीदार आगेवानो शू कही रहा छे, आओ सांभळीए। शहेरना पोलीस कमिश्नर श्री, जॉइंट सीपी साहेब, सेक्टर साहेब वगैरेनी अने क्राइम साथेनी टीमो छे ए सतत कार्यरत छे। साथे साथे एक इन्वेस्टिगेशन माटे पण एक टीम छे ए बनावामां आवेली छे। जोन फाइव एटले के मारा साथे एसीपी क्राइम एमनी साथे अमरोली पीआई अने क्राइमना पीआईनी पण मदद साथेनी एक एसआईटीनी रचना करेली छे। आजे अहींया पोलीस कमिश्नर साहेबनी कचेरीए माननीय गृह राज्य मंत्री साहेबनी उपस्थितिमां समाजना आगेवानश्रीओ साथे साथे सूरत शहेरना आजूबाजूना विस्तारना जे चूंटायेला धारासभ्यश्रीओ अने माननीय राज्यकक्षाना मंत्रीश्री मुकेश पटेल साहेब अने गृहमंत्री श्री हर्ष संघवी साहेबनी अध्यक्षतामां आ आगेवानो साथे अने पोलीस अधिकारीओ साथेनी एक मीटिंगनुं पण। लेकिन कई बार ऐसी घटनाएं हो जाती है, ये घटना आज सूरत शहर के अंदर एम्ब्रॉयडरी व्यवसाय के साथ जुड़े हुए तीन लोगों की आज दो वर्कर के माध्यम से जो क्रूर हत्या हुई है, ये दुखद घटना है। आज गुजरात राज्य के गृह मंत्री श्री हर्षभाई संघवी ने अभी यहाँ व्यापारी मंडल को और हमारे धारासभ्य प्रतिनिधित्व कर रहे लोगों को यहाँ बुलाया था और बहुत अच्छी तरह से बातचीत हुआ है। जो भी डिमांड है व्यापारी वर्ग की, वो डिमांड मानने भी मान ली है। एवी ज रीते बधी सूचना आपी ए ज्यां सरकारी वकील जे राखवाना छे तो ये वकील पण केवी रीते तमे जे काही तमने एम लागे कि आ सक्षम छे तो ये वकील ने निमणूक थशे ए प्रकारनी बधी सूचना मिली छे। तो दर्शक मित्रों, आपणे जोयुं के सूरतना डीसीपी अने आगेवानोए શું માહિતી આપી, તેમણે શું નિવેદન આપ્યું। સુરતના ચકચારી ટ્રિપલ મર્ડર કેસમાં બે ગુનેગારો જોકે પકડાયા પણ છે અને એમાંથી એક ગુનેગાર તો સગીર વયનો છે। સુરતમાં ફેક્ટરીના જે ત્રણ માલિકોની હત્યા થઈ તે અંગે આજે આપણે ચર્ચા કરવાની છે, જેની માટે અમારી સાથે જોડાઈ ગયા છે મીનાક્ષીબેન જોશી, કે જેઓ એક સામાજિક કાર્યકર્તા છે। આ ઉપરાંત સ્મિતાબેન પંડ્યા, તેઓ પણ એક સામાજિક કાર્યકર્તા છે, અને પ્રોફેસર ડૉક્ટર નેહા રાવલ, કે જેઓ એક સાયકોલોજિસ્ટ છે। તો સૌથી પહેલાં હું પ્રોફેસર ડૉક્ટર નેહા રાવલ પાસે આવીશ અને જે કહીશ કે આજે આખો એક માહોલ જે છે ધીરે ધીરે કહેવાય ને કે સમાજમાં અસહિષ્ણુતા વધતી જાય છે, કોઈ પણ વ્યક્તિ જે છે સહન નથી કરી શકતો, કાં તો હત્યા કરે છે અને કાં પોતે જ આત્મહત્યા કરે છે, શું કહેશો? સૌથી પહેલાં તો હું મારું બાળપણ યાદ કરું તો એક સુંદર મજાનો સુવિચાર એમાં લખેલો હતો કે સહન શક્તિ એ વિધિ સામે મેળવેલો વિજય છે। તો હવે આ સંસ્કાર આપવાવાળા જ ખોવાઈ ગયા છે, મારા પછીની પેઢીનું કે થશે એનું હવે આ શરૂઆત થઈ ગઈ છે। તો હત્યા કોને કહેવાય અને આત્મહત્યા કોને કહેવાય, જે રીતે તમે કહ્યું કે આજના દિવસમાં આ બધી ઘટનાઓ બની છે, તો હત્યા એટલે કે જ્યારે વ્યક્તિ પોતાના ઉપરનો આપા એટલે આવેગમાં આવીને અન્ય વ્યક્તિની જ્યારે હત્યા કરી દે છે અને એમાં ક્રૂરતા જોવા મળે છે। અત્યારે તમે જુઓ કે એક સ્પર્ધાત્મક યુગમાં આપણે સહકાર એટલે શું એ ભૂલી ગયા છીએ, ને આજની સુપરમોમ
નાના છોકરાનો ઉછેર કેવી રીતે કરે છે? તો કે સ્કેટિંગમાંથી ઉચકીને એને સ્વિમિંગમાં નાખી દીધો, સ્વિમિંગમાંથી ઉચકીને એને ડાન્સિંગ ક્લાસમાં નાખી દીધો, પછી ત્યાંથી પાડોશીએ વળી કંઈક નવું કંઈક સજેસ્ટ કર્યું, તો એ પણ કરાવું છું. એને સુપર મોમ કહું છું હું, કારણ કે એ બાળકનું ખરેખર એને એમ થાય છે કે હું મારા બાળકનું બહુ ધ્યાન રાખું છું અને હું એને મારા બાળક એને બધું આવડવું જોઈએ, એને પાછું બધું આવડવું જોઈએ. બિલકુલ. છોકરો જ્યારે કન્ફ્યુઝ થઈ જાય છે, એની પાસે માહિતીનો ઢગલો થઈ જાય છે, એને પોતાને નથી ખબર કે મારે કઈ માહિતી જોઈએ છે. એટલે સૌથી પહેલા તો આપણો જે ઉછેર છે ને એ જ ધન ધડા વગરનો થઈ ગયો છે. બરાબર. અને બીજું, આત્મહત્યા કોને કહેવાય? તો આત્મહત્યા એટલે કે વ્યક્તિ જ્યારે પોતાના શરીરથી, પોતાના મનથી કે પોતાના સમાજથી કંટાળીને કોઈ એવા નિર્ણય ઉપર આવે કે પોતે રાજી ખુશીથી મરવા માટે તૈયાર થઈ જાય છે. એટલે આ એક મેન્ટલ હેલ્થનો પ્રોબ્લેમ છે. આપણે બધા દિવસે ને દિવસે મેન્ટલ હેલ્થ ગુમાવતા જઈએ છીએ. આજે તમે જુઓ, 10માંથી 7 વ્યક્તિ એવી છે કે જે વિકૃત ચિંતાથી પીડાય છે, જે ડિપ્રેશનમાં છે, જે મનોભારથી પીડાય છે, જે સંઘર્ષ કરે છે, જેનામાં નિર્ણય શક્તિનો અભાવ જોવા મળે છે. પોતાને શું કરવું છે પોતાને ખબર નથી. અને એક બ્રેકઅપ શબ્દ આપણને બહુ સરસ મળી ગયો છે. બિલકુલ. બરાબર. અને પ્રેમ, ખરેખર આપણે આ પ્રેમ શબ્દ, કે બંને જણાને પ્રેમ હતો ને એકે એને તરછોડી દીધી એટલે બીજીએ આત્મહત્યા કરી, ના, આ ખરેખર પ્રેમ આટલા આ શબ્દને આપણે આટલો સસ્તો બનાવવાની જરૂર નથી. રાધા કૃષ્ણનો જે પ્રેમ હતો અને મીરા કૃષ્ણનો જે પ્રેમ હતો ને એને પ્રેમ કહેવાય, જેમાં પ્લેટોનિક લવ આવે છે, જેમાં કોઈ શારીરિક આકર્ષણની વાત નથી. ખરેખર આ યૌન સમસ્યા છે. આપણે આપણી મર્યાદા ગુમાવી છે. ભારતીય સંસ્કૃતિને આપણે ફોલો નથી કરતા. આપણા મા બાપ બંને અત્યારે જોબ પર જાય છે, પાછળથી બાળકો સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરે છે, અને આપણે આ જે ઇમોશનલ ઇન્ટેલિજન્સી છે, આવેગાત્મક સ્થિરતા, એના પાઠ આપણે ક્યાંય ભણાવવામાં નથી આવતા. આપણે દિવસે ને દિવસે નીતિશાસ્ત્ર, આપણે IELTSની એક્ઝામ દેવી હોય ત્યારે જે સિદ્ધાંતો અને સંપ્રદાયનું પેપર ભણાવવામાં આવે છે, તો શું કોઈ મજૂરને એની જરૂર નથી? નીતિશાસ્ત્ર એટલે શું? નૈતિકતા કોને કહેવાય? પ્રામાણિકતા કોને કહેવાય? આ પાઠ હવે આપણને બાલમંદિરમાંથી ક્યાંય કોઈ ભણાવતું નથી. અને જ્યારે એક શિક્ષક જ પાનનો મોઢામાં ચાવી, બિલકુલ, અને જ્યારે ગમે ત્યાં એ ચૂકતો હોય, એ ભણાવતી વખતે પણ ઘણી વખત ક્લાસરૂમમાં પણ આવા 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 સીન જોવા મળતા હોય છે. હું મીનાક્ષીબેન પાસે આવીશ. મીનાક્ષીબેન, આજે આખો જે માહોલ ઊભો થયો છે, એક આત્મહત્યા, બે હત્યાઓ થઈ, એમાં એક તો પાછા એક આર્મી મેનની હત્યા થઈ, આપણા નડિયાદની જે વાત છે અહીંયા, હવે આટલી હદે અસહિષ્ણુતા લોકોમાં વધી ગઈ છે, શું લાગી રહ્યું છે? એટલે હકીકતમાં એ છે કે આ જે આંકડાઓ છે ને એ આપણે માટે વોર્નિંગ બેલ છે. અને જો આપણે એ વોર્નિંગ બેલને નહીં સમજીએ ને તો પછી આપણા સમાજને બચાવવાનું બહુ મુશ્કેલ થઈ જશે. આપણે પહેલાં તો એક વાસ્તવિકતા એ સ્વીકારવાની જરૂર છે કે સખત આર્થિક કટોકટીમાંથી આપણો સાધારણ લોકો પસાર થઈ રહ્યા છે સમાજના. અને આર્થિક કટોકટીનો જે એમના મનમાં ભાર છે, જે નેહાબેને કહ્યું, એનું જે એક ટેન્શન છે, એક જેને સ્ટ્રેસ છે, અને એને ક્યાંય અભિવ્યક્તિ નથી, એનો કોઈ સ્વીકાર નથી એ વાસ્તવિકતાનો, અને એના કારણે એનું બીજી રીતે કોઈને કોઈ જગ્યાએ પ્રતિબિંબ પડી રહ્યું છે. આટલા બધા આંકડાઓ આત્મહત્યાના આવ્યા હમણાં જ, અને એમાં જે ગુજરાતમાં પણ એ આંકડાઓ લાગુ પડે છે, અને જે ડેઇલી વેજર છે એ આંકડાઓ, એટલે કે રોજનું રોજ કમાનાર લોકો પણ આત્મહત્યાઓ કરી રહ્યા છે, મહિલાઓ આત્મહત્યા કરી રહી છે. અને એક સમય એવો હતો કે માતા પિતા પોતાના બાળકોને લઈને આત્મહત્યા ના કરે, પણ આજે હવે એ પણ એક કે પોતાના નાના ભૂલકા કુમળા બાળકો જેમને નજરને જોઈને પણ તમે તમારા જીવનને વેડફવાનું ના વિચારો અથવા વિનાશ તરફ ના જુઓ, એવા બાળકોને સાથે લઈને કરે, તો આ વોર્નિંગ બેલ છે હું કહી રહી છું. કારણ કે આપણે વોર્નિંગ બેલ જો સાંભળવા તૈયાર ના રહીએ અને પરંપરાગત રીતે વિચારીએ એના ઉપાયો, તો બહુ મુશ્કેલ થશે. આપણે પહેલાં તો મેન્ટલ હેલ્થનો જે પ્રશ્ન સમાજ સામે આવ્યો છે, માનસિક આરોગ્ય આપણું, આપણા સમાજનું આરોગ્ય બરોબર નથી, આપણે એક રુગ્ણ સમાજ તરફ ધકેલાઈ રહ્યા છીએ.
એ સ્વીકારવાની જરૂર છે અને સાધારણ લોકોનું માનસિક આરોગ્ય કેટલી બધી બાબતોથી એની ઉપર અસર થાય છે એને લઈને આપણે અભ્યાસો પણ નથી થઈ રહ્યા. મને એમ છે કે નેહાબેન, આપ લોકો ભણતા હતા, અમે ભણતા હતા, ત્યારે જેટલા સામાજિક બાબતોને લઈને અભ્યાસો હતા અને એનું વજૂદ હતું શાસનમાં બેઠેલા લોકો માટે, આજે એવા અભ્યાસો કદાચ થાય છે પણ એને ગણતરીમાં નથી લેવાતા. જ્યારે તમે નીતિઓ ઘડો છો, તમે આ તમારા સમાજને એક નવા સમાજ તરફ લઈ જવા કોઈ ધોરણો નક્કી કરો છો, તો એવા અભ્યાસોને પણ ધ્યાનમાં નથી લેવાતા. એટલે એક સ્ટ્રેસફુલ સોસાયટી છે આપણી, એક મેન્ટલ હેલ્થ આપણી નથી સારી સોસાયટીની. બિલકુલ. અને આપણે વાસ્તવિકતાનો સ્વીકાર કરવો જોઈએ. બિલકુલ. આપણી જે માનસિકતા છે તે એટલી હદે નબળી પડી ગઈ છે. હું આવીશ સ્મિતાબેન પાસે. સ્મિતાબેન, આજે આખો માહોલ જોવા મળ્યો, અત્યારે આપણે એ જ જોઈ રહ્યા છીએ કે આટલી હદે પહેલાં જેને નોકરીએ રાખ્યા હતા એ કારીગરોએ જ અઠવાડિયા 10 દિવસ પહેલાં જ હજી નોકરી રાખ્યા હતા અને સુરતમાં એના ત્રણેય માલિકોની ધોળે દિવસે હત્યા કરી. બીજી બાજુ આ તુનિશાનો કિસ્સો આવ્યો કે જે એક ફિલ્મ ટીવી એક બહુ જ સારી કલાકાર કહેવાય, ઉભરતી કલાકાર, ઘણા સમયથી તે કહી શકાય સોશિયલ મીડિયા ઉપર પણ તે બહુ એક્ટિવ હતી, ફોલોઅર્સ પણ ઘણા હતા, પરંતુ આ હત્યા અને આત્મહત્યાના મામલા આવી રહ્યા છે. અસહિષ્ણુતા વિશે શું કહેશો? આપણે આમ સામાજિક લેવલે જોવા જઈએ કે માનસિક લેવલે જોવા જઈએ ત્યારે આ બધી બાબતો એક આપણને વિચારતા કરી મૂકે એવા છે કે આવો કેમ બની રહ્યું છે સમાજમાં અને લોકોમાં પણ કેમ આવું લોકો ઝડપથી કરી રહ્યા છે, આ પ્રતિ કેમ ઝડપથી લોકો આકર્ષાઈ રહ્યા છે. મૂળ મુદ્દે આપણે જોવા જઈએ તો સમાજમાં પહેલાં કેવું હતું કે લોકો સંયુક્ત કુટુંબમાં રહેતા હતા અને સંયુક્ત કુટુંબમાં રહેવાથી શું થતું હતું કે એ લોકો પોતાના પ્રશ્નોને એ કુટુંબમાં રજૂ કરી શકતા હતા અને એનું કંઈક નિરાકરણ પણ આવતું હતું. હવે ધીમે ધીમે વિભક્ત કુટુંબ થયું છે, વિભક્ત સમાજ થયો છે, વિભક્ત ધર્માંધતા પણ થઈ છે. અને આ સાથે સાથે બીજું કે માનસિક રીતે જે લોકો ખરેખર પરેશાન છે એ પોતાની રજૂઆત કોની આગળ કરવું એ વ્યક્તિ પણ એમની સામે અત્યારે હાલમાં છે નહીં. આપણે તુનિશાનો મુદ્દો લઈએ કે એ એક્ટ્રેસ તરીકે એમણે જે રીતના પોતાનું કામ કરતા હતા એ પ્રમાણે એમને એક સોશિયલ મીડિયામાં એમને એક લાઇક કે એમનું શેરિંગ કેટલું બધું છે, કયા પ્રકારનું છે, કેટલા લોકોએ કર્યું છે, આજે કેટલા લોકો ઓછા આવે કે કેટલા વધારે થયા, એનો ઉત્સાહ અને એનો જે જોવા જઈએ કે ઓછા થાય તો માનસિક રીતે ડિપ્રેશનમાં આવી જાય કે કેમ આજે ઓછા આવ્યા છે. એટલે આ સોશિયલ મીડિયા પણ એક એવા પ્રકારનું સાધન છે કે જે વ્યક્તિને ડિપ્રેશનમાં લાવે છે. બિલકુલ બિલકુલ. મનથી આ વ્યક્તિને નબળા પાડે છે. બિલકુલ બિલકુલ. ખાસ જો અને બીજું કે એની સાથે સાથે જ એક બીજો આપણે સુરત વાળો કેસ પણ આપણે અત્યારે હાલ ચર્ચા કરી રહ્યા છીએ કે માલિકની જે હત્યા કરે છે, મજૂરો કરે છે, તો એમાં પણ એક વસ્તુ જોવા જેવી છે કે મજૂરોનું કયા કારણથી આ માલિકોની હત્યા કરવા માટે ઉશ્કેરાયા. મુખ્ય મુદ્દો એ છે કે ઉશ્કેરાવાનું જે તત્વ છે એ મીડિયામાં અને લોકોમાં માનસિક રીતે કેટલું પ્રેરિત થાય છે અને કયા કારણોથી પ્રેરિત થાય છે એ ખાસ જરૂરી છે. હત્યા થઈ છે એ ખરેખર એક દુઃખદાયક જ વસ્તુ છે, પણ કારણ એનું જે હોય, સંભવિતતા કેટલી હતી એમાં કારણમાં બેન એવું છે કે એ જે કારીગર હતા વ્યવસ્થિત કામ નહોતા કરતા ને માટે માલિકે કીધું કે હવે તમે શીખ્યા નથી બરોબર માટે તમે હવે નોકરીમાંથી છૂટા કરવામાં આવે છે. તમે સહેજ પણ કઈ બોલો, એમને કંઈ પણ એમને તમે એમને ટોકો એ નથી ગમતું હોતું એમને. એ કારીગર તરીકે એમને જણાવવામાં આવતું હોય, માલિક તરીકે એમને જે કામ કરવાની પદ્ધતિ છે એ પ્રમાણે જણાવવામાં આવતું હોય, છતાં પણ એ ના કરી શકતા હોય ત્યારે આવા ઘણા બધા મુદ્દાઓ આ એક ક્ષેત્રમાં નહીં, ઘણા બધા ક્ષેત્રમાં આ છે આ બાબત કે આ પ્રકારની ઘણી બધી લોકોને ટોકવું, લોકોને સમજાવવું કે કોઈના આના માટે થઈને કંઈ પણ કહેવું એક એવું હોય છે કે જેને મનમાં લાગી આવી હોય અથવા તો એનું થયું હોય અને આજે વાત થઈને તમે પણ તમારી શરૂઆત જયારે વાત ની કરી ત્યારે એવું હતું કે આપ નાનપણમાં તમે કઈક આવું વાંચેલો ની જે આખી જે વાત કરી તમે, હવે મને યાદ છે, તમને સૌને યાદ છે, મા બાપ આપણને નાનપણમાં ઠપકો આપતા અને કદાચ હું તો કહું છું કે મારી પણ દેતા, મેં તો માર ખાધો પણ છે, હું તો ના નહીં પાડું એમાં બિલકુલ, કારણ કે એક પુરુષ બાળકને હંમેશા મા બાપ અને કદાચ ક્યાંક જરૂરી બનતું પણ હોય છે, પરંતુ અત્યારે
તો એવી હદે નિયમો ને કાયદાઓ લાવવામાં આવ્યા છે કે સ્કૂલમાં પણ શિક્ષક કશું જ કહી ન શકે. આપણી વખતે તો કદાચ સ્કૂલમાં શિક્ષક મારી દે તો ઘરે પણ એનાથી કદાચ ડબલ માર પડતો હતો કે ભાઈ તે નક્કી કંઈક કર્યું હશે, નકર ટીચર મારે શું કામ. હવે આખી પરિસ્થિતિ અવળી થઈ ગઈ છે. તો અહીંયા જે અસહિષ્ણુતાના મુદ્દાની વાત છે તેમાં વાત કરીએ ને તો એક જે આંકડાઓ આપણી સામે આવ્યા છે એમાં સૌથી મહત્વનું છે કે દર કલાકે ભારતમાં 18 લોકો આત્મહત્યા કરે છે, જેમાં 2019માં જે આંકડા સામે આવ્યા ને તે જે ઓફિશિયલ આંકડા છે, અનઓફિશિયલ તો ખબર નથી, આનાથી પણ વધારે હોઈ શકે, તેમાં 1.39 લાખ લોકોએ આત્મહત્યા કરી. 2020માં 1.53 લાખ લોકોએ આત્મહત્યા કરી. 2020ની વાત કરીએ તો 2020માં કોરોના હતો તે આપણે સૌ જાણીએ છીએ. તો 2020માં કોરોના વખતે કદાચ લોકોએ રોજગારી ગુમાવી હોય, બેરોજગાર થયા હોય, માથે મોટું દેવું થયું હોય, તેને લીધે આંકડો વધ્યો હોય. પરંતુ 2021માં પણ ફરી જો વાત કરીએ તો 1.64 લાખ લોકોએ નેહાબેન આત્મહત્યા કરી છે. હવે આ જ્યારે આત્મહત્યા દર વર્ષે વધતી જાય છે, ચિંતાનું કારણ નથી? સૌથી પહેલા તો આપણી જે મૂળભૂત વૃત્તિ છે ને, પ્રેમ, કરુણા, મમતા, એ જ રીતે ક્રોધ, ચિંતા, ભય, તો એમાં ક્રોધ, ચિંતા અને ભયમાં વધારો થયો છે. કારણ કે અસલામતીની ભાવના, તમે જો અત્યારે સિક્યુરિટી ફીલ તમે કે હું કરતા નથી, અને આપણે આડેધડ તમે જો કેટલા લોકો વીમા ઉતરાવે છે, મને તો આ વીમા શબ્દ હું મોટી થઈ પછી ખબર પડે કે વીમા ઉતરાવવા જોઈએ એમ. તો આ શું છે, એક જાતની ઇનસિક્યુરિટી જ છે. અને તમને પેલી એડમાં કેવું ડરાવવામાં ધમકાવવામાં આવે છે કે તમે વીમો નહીં ઉતરાવો તો આમ થઈ જશે. તમે જો એમાં કેટલી ઇનસિસી, મને તો એવું લાગે એમાં સંવેદના નથી, અસંવેદના છે. કે લોકો તમને કેવી રીતે ડરાવે છે કે તમે એક બિઝનેસમાં પણ બધામાં ડર ઉત્પન્ન કરવાનો શું, આ જરૂરી છે? એટલે આપણો સમાજ, આપણે ખરેખર આપણી લગ્ન પ્રથા લુપ્ત થતી જાય છે. હવે લોકો લિવિંગ રિલેશનશીપમાં રહેતા થઈ ગયા છે, તો એ શું આપે છે, તમને વિકૃતિ આપે છે અને ઇનસિક્યુરિટી ફીલ કરાવે છે. અને જે રીતે તમે તમારા બ્રશ ઉલ્યું અને તમારું પૂજા કરવાનો રૂમે જ્યારે તમે જુદો રાખો છો, અને અહીંયા ફ્રી સેક્સની વાત આવે છે, તો એ ક્યાંથી આપણા, આપણે જે સંસ્કૃતિમાંથી, જે દેશનો આપણામાં ડીએનએ છે, તો એ આપણને નુકસાન કરતા જ છે. કારણ કે આપણે પશ્ચિમી સંસ્કૃતિના રંગે રંગાઈને કોઈ પણ નહીં લઈ લેશું તો એ આપણને ગમશે નહીં અને એ પચશે નહીં આપણને. એટલે અને વાત હું આ પર્ટિક્યુલરલી જોઉં તો આ જે છોકરી હતી એ બાળ કલાકાર હતી, નાનપણથી એ આર્ટિસ્ટ હતી. હવે ઘણીવાર એવું બને છે કે તમે નાનપણમાં જેટલી સફળતા મેળવી હોય એટલી તમે યંગ એજમાં ના મેળવો, એટલે એનું પણ એક જાતનું ડિપ્રેશન હોય છે. અને આ ફિલ્ડ જ એવું છે કે એમાં 2 કે 3 વાર તમારું બ્રેકઅપ ના થાય ત્યાં સુધી તમારું કોઈ નોંધ નથી લેતું. એટલે આ લોકો માટે આ બધું બહુ યુઝ ટુ, એટલે એક ડિપ્રેશનમાંથી એ લોકો બહાર નીકળવા માટે બીજું ડિપ્રેશન ક્રિએટ કરે છે. બિલકુલ, જે ભવિષ્યમાં ડિપ્રેશન જ થવાનું છે. બિલકુલ, હારેલો જુગારી ડબલ બમણું રમે. બિલકુલ, બીજું કે અત્યારે એમના મમ્મીએ ફરિયાદ કરી, જે હિરોઈન છે એના મમ્મીએ, કે મારી છોકરીની પાછળ જવાબદાર આ છે ને, એને 306 કલમ લગાડી. બરાબર, હવે એની આખી હિસ્ટ્રી 15 દિવસમાં લખે, એને તો આની હારે લફરું હતું, એને તો આની હારે, પછી આમ હતું તેમ હતું. બરાબર, અંતે આપણે તમે ભૂલી જશો ને હું એ ભૂલી જઈશ. પણ ખરેખર આપણે એક આપણી નૈતિક ફરજ છે કે કોઈ વ્યક્તિ જ્યારે તમારી યારે બોલવાનું ઓછું કરી દે, એના ફોન કોલ્સ તમારી ઉપર જો રેગ્યુલર આવતા હોય અને અચાનક આવવાના બંધ થઈ જાય, એ સ્કૂલ ના આવતી હોય કે એ કોલેજ ના આવતો હોય, એઝ એ પ્રોફેસર તરીકે તમે એની નોંધ લ્યો કે એ છોકરી કઈ મુસીબતમાં તો નથી આવી ગઈ ને, તો આ એક તમારી નૈતિક જવાબદારી છે. કોઈ વ્યક્તિ જ્યારે વધારે પડતું જેને કહેવાય કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, બિલકુલ, તો એનો જ્યારે વધારે ઉપયોગ કરે છે ત્યારે ખરેખર આપણો સમાજ લુપ્ત થતો જાય છે. પણ સોશિયલ મીડિયા એટલું જ એક રાક્ષસની જેમ ડેવલપ થઈ ગયું છે, જે ખરેખર આપણને વિકૃતિ તરફ દોરે છે. મેં એ જ વાત કરી હતી કે સોશિયલ મીડિયામાં જે લાઈક્સ છે અને અને એનો એક આખો પ્રભાવ, જી બિલકુલ, આપણા જીવન પર પ્રભાવ પડે છે. અને તમે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાત કરી તેના મુદ્દા ઉપર પણ આવીશું. પણ મીનાક્ષીબેન, તમે આ જે આખી જે વાત થઈ છે, મેં કીધું કે દર વર્ષે આ ફક્ત સેલિબ્રિટીઝની વાત નથી, સેલિબ્રિટીઝમાં ઘણી ટૂંક સમયમાં છેલ્લા લગભગ 10 વર્ષની અંદર તો ઘણા બધા ટીવી અને ફિલ્મ સ્ટારોએ આત્મહત્યા કરી છે, સુશાંત સિંહથી લઈને. પણ આપણે એની નોંધ લઈ, પણ સામાન્ય વ્યક્તિ કેટલી આત્મહત્યા કરે છે? બિલકુલ કરે છે. સેલિબ્રિટીઓ
પણ આપણે શું છે કે સેલિબ્રિટીઓને ફોલો કરીએ છીએ, આપણો સમાજ એ આવી ગાડી લઈને ફરે છે, એને આવા કપડાં પહેર્યા છે, એના લોકો આવી રીતે ફોટા પાડે છે, એટલે સેલિબ્રિટીને અહીંયા એટલા માટે વાત થઈ રહી છે કે આ રીતે સેલિબ્રિટીની સાથે સાથે સમગ્ર દેશમાં જે રીતે દર વર્ષે આત્મહત્યા વધતી જાય છે, શું કહેશો તમે એના વિશે? ના, એટલે આ સોશિયલ મીડિયાનું ફેક્ટર છે, એક ઉમેરાયેલું છે એમાં, ટ્રોલ થવું, એમાં ફોલોઅર હોવા, લાઈક મળવી, ડિસલાઇક મળવી, અને એનું એક પ્રેશર છે, અને આ ઉમેરાયેલું પ્રેશર છે આપણે માટે, કારણ કે આપણા જીવનમાં સોશિયલ મીડિયા બહુ જ મોડું આવ્યું છે, પશ્ચિમના દેશોમાં પ્રમાણમાં વહેલું આવ્યું, અને એટલે ત્યાં ડિજિટલ ડિટોક્સિકેશનની પણ હવે વાત ચાલે છે કે ભાઈ તમારે એક દિવસ ડિજિટલ નહીં એ કરવાનું, એટલે કે ઉપવાસ રાખવાનો, ડિજિટલ ઉપવાસ રાખવાનો, એટલે એવા પ્રકારની વાતો છે જે આપણને તો નવી લાગે કે આપણે તો એવું કંઈ છે નહીં, પણ હવે જે રીતે નવી પેઢી અને યુવાનો, માત્ર યુવાનો નહીં, મહિલાઓ અને પુખ્ત વયના મહિલાઓ પુરુષો બધા જ આ સોશિયલ મીડિયાના ઘણા આદિ થઈ રહ્યા છે. એક સમય હતો કે ડાયરેક્ટ કમ્યુનિકેશન ઇઝ ધ બેસ્ટ કમ્યુનિકેશન એવું આપણે શીખ્યા હતા, પણ હવે તો આ ઇન્ડાયરેક્ટ કમ્યુનિકેશન ઇઝ ધ બેસ્ટ કમ્યુનિકેશનની જાળમાં ફસાયેલા છીએ, અને સૌથી તો આ માર્કેટ ડ્રીવન છે, આપણે વાત ભૂલી જઈએ છીએ, એટલે કે એને બજાર છે એનું, અને બજારમાં વેચાય એવી એપ, અને બજારમાં એમાં ફેસબુક પણ બાકાત નથી, એમાં બેને જે વાત કરી હવે તો પેલું આ જે વીમાની જે વાત છે એમાં પણ, હા એ તો બજાર જ છે, બજાર જ છે. આપણે તો જોઈએ સારા સરકારી દવાખાના, એટલે મારે વીમો શા માટે લેવો પડે? ત્યાં હું સેવા લેવા તૈયાર છું જે મફત હોય, એટલે મારે વીમો ના લેવો પડે, પણ એ ચર્ચા નથી. આજે ચર્ચાનું જે ક્ષેત્ર છે એમાં કેટલાય વિષયો બહાર થઈ ગયા છે, એટલે બધા વીમો લેવો જોઈએ, મોંઘો લેવો જોઈએ, વધારે સારો લેવો જોઈએ, એનું પણ પ્રેશર કેવી રીતે ઊભું કરવામાં આવે છે, અને એના કારણે ઘણા લોકો ઇન્સિક્યોરિટી ફીલ કરે કે વીમો તો છે નહીં, પછી બાળકો પણ પેરેન્ટ્સને કે તમે શું કર્યું, વીમોય ના લીધો, અમારે માથે પડ્યા તમે. આ પ્રકારની બધી વાતો જે આપણા માટે અજાણી હતી એ હવે એક નવા પ્રેશરો ઊભા કરી રહ્યા છે, અને આ સોશિયલ મીડિયાનું પ્રેશર એટલું બધું ખતરનાક છે કે આપણે જાણતા હતા કે પિયર પ્રેશર હોય, આવું હોય, તેવું હોય, સ્પર્ધા હોય, એક પ્રકારની માણસો ઇનસિક્યોરિટી ફીલ કરતા હોય, પણ આ સોશિયલ મીડિયાએ તો બહુ ગજબ કરી દીધો છે, અને એમાંથી સેલિબ્રિટીથી લઈને સામાન્ય લોકો પણ બાકાત નથી. હવે નાનકડા બાળકો જે માંડ આપણે જેમને હજુ તો પ્રાઇમરીમાં ગણીએ છે, એ બાળકો પણ સોશિયલ મીડિયા સાથે જે રીતે કનેક્ટ થઈ ગયા છે, આવનારા દિવસોમાં ઘણા સવાલોનો આપણે સામનો કરવો પડશે જે આપણે માટે અજાણ્યા છે, અને આપણે એને જો સ્વીકારીશું નહીં, એમ કહીશું આપણે એ વસ્તુ સ્વીકારવા તૈયાર નહીં થઈએ કે આ પ્રશ્નો છે તેનો ઉકેલ નહીં લાવી શકીએ, એટલે પહેલાં તો આપણે આ વાસ્તવિકતાને સ્વીકારીએ. સહનશીલતા ઓછી થઈ છે, કારણ કે સહનશીલતા એટલા માટે નેહાબેન મારી દ્રષ્ટિએ ઓછી થઈ છે કે પહેલાં એવું હતું કે એટલા પ્રકારની તમને ક્રોસ આઇડેન્ટિટીઝ સાથે મળવાનું બનતું હતું, તમારી સ્કૂલમાં, તમારા પડોશમાં, આપણે લોકો એવી વિવિધતામાં જીવતા હતા ને, એટલે આપણને બધી વિવિધતા વિશે ખબર પણ હતી, અને બધે વિવિધ રિવાજો, વિવિધ પ્રકારની પ્રેક્ટિસિસ, વિવિધ પ્રકારના કલ્ચરલ ધોરણો, ઓળખના ધોરણો, ખાનપાનના ધોરણો, પહેરવેશના ધોરણો, આપણે બધું જાણતા હતા કે ભાઈ દિવાળી આવે એવું બીજા ધર્મમાં પણ ક્રિસમસ આવે, આ હોય તે હોય, એટલે બહુ સ્વાભાવિક રીતે આપણે એ વસ્તુને સમજતા હતા. આજે એટલા પ્રકારનું બધા કેસલ ઉભા થયા છે, એ બધા જ કાચના છે. એમાં એ જે તમે વાત કરીને મીનાક્ષીબેન, કે એમાં આપણે સીધા જ લોકોના સંપર્કમાં આવતા હતા, હા એ જ, તેને લીધે થઈને જ, અને જ્યારે સોશિયલ મીડિયામાં તો કોઈ અનનોન વ્યક્તિ જે એકદમ અનનોન એ આપણને ખબર નથી, તદ્દન ખોટા ફોટા. આ વાત સાથે સહમત એટલા માટે કે માણસ એ સામાજિક પ્રાણી છે, સમાજમાં વચ્ચે રહેતો માણસ જ્યારે એકલો પડી જાય છે ને ત્યારે આ બધી માનસિકતાઓ બધી ઊભી થતી હોય છે, એટલે સમાજમાં રહેવું અને લોકોની સાથે કોમ્યુનિકેશન સાથે રહેવું એ વધારે અગત્યનું છે. અત્યારે હાલ આપણે જોવા જઈએ કે માણસ એકલો જ્યારે ડિપ્રેશનમાં આવે છે ત્યારે એને સાંભળવાવાળી વ્યક્તિની સાથે રહીને એને કેવી રીતના કામ કરવું એ પણ એને ખબર નથી હોતી, એના કારણે શું અંદર ને અંદર ઊંડો ગરકાવ થતો જાય છે, અને કોઈ એમ લાગે છે કે હવે મારી પાસે કોઈ આનો અંત નથી, આનો કોઈ રિઝલ્ટ નથી, તો હું શું કરીશ. કોઈને જણાવશે તો ચોક્કસ એનો એક ઉકેલ પણ મળશે. બીજું આપણે ખાસ જોઈએ કે અત્યારે હાલની દરેક પ્રકારની જોબ કેવા પ્રકારની છે, ટાર્ગેટ
તમે ટાર્ગેટ પૂરો કરો તો તમને પગાર મળશે. આખો મહિનો માણસ કામ કરે છે અને ટાર્ગેટ પૂરો ના થાય તો એને પગાર પણ નથી મળતો, તો એ ઘરનું કેવી રીતના ચલાવે એ પણ જોવા જેવી બાબત છે. આ બધા ડિપ્રેશન અને આ બધા કારણો એવા પણ હોય છે કે જેનાથી એ મોટે ભાગે એ માનસિકતાથી હતાશ થઈ જતો હોય છે કે હું આ જોબ કરું છું, મારું ઘરનું પૂરું નથી થતું, બીમારીઓ છે, ઘરના વડીલો છે, સામાજિક અને રીતરિવાજો નિભાવવાના છે, આ બધું જ એકસાથે વ્યક્તિમાં આવતું હોય છે ને, ત્યારે માણસ એમ લાગે છે કે ફ્રસ્ટ્રેશનમાં આવી જાય છે કે હું શું કરી શકીશ. અને બીજું કે અત્યારની જે મીડિયા છે, સોશિયલ મીડિયા, એમાં જોઈને તો લગભગ જોઈ જોઈને કે આ મારા પડોશી આ લાવે છે, મીડિયામાં આ બતાવ્યું છે, માર્કેટમાં આ નવું આવ્યું છે, નવું લેવાનું કે હું નવું નહીં લઉં તો હું લોકોમાં ઝુંઝવાણી લાગીશ, હું આ પ્રકારે નહીં વર્તન કરું તો લોકો મને કેવી રીતને કઈ દ્રષ્ટિથી જોશે. આ બસ આ એક બાબતો એવી છે કે જેનાથી માનસિક રીતે એ વ્યક્તિ મોટે ભાગે સ્પ્રે થઈ જતો હોય છે, સ્પ્રેડ થઈ જતો હોય છે, કે એમાં એની સંકુચિતતા જે હોય ને એ બહાર નથી આવતી. એટલે મીન્સ કે જે માણસ હોવો જોઈએ એ નથી હોતો, અને આમાં શું થયું છે સ્મિતાબેન, હું ડૉક્ટર નિહાબેન પાસે આવી કે હવે પાછું શું થયું છે ખબર છે, કે પેલું જે કહેવાય ને કે તમે કદાચ કોઈને વાત કરો ને તો પણ તે વ્યક્તિ તમારામાં હવે રસ નથી લેતી. હવે આ પણ એક આખી વસ્તુ ઊભી થઈ છે. બીજાની ગોસિપ કરવી ગમે છે, બીજાને ઉતારી પાડવા ગમે છે, પણ કોઈની મદદ નથી જોતું. જે મનની સ્થિતિ સમજીને એનું સોલ્યુશન લાવીને, પેલું નથી કે ભાઈ બીજાને કામ આવો તો તમને પોતાની જાતને પણ એક અનોખો આનંદ આવશે. હવે હું ડોક્ટર નેહાબેન પાસે આવીશ કે પેલું જે ઇન્ટેલિજન્સી તો અત્યારે લોકોમાં ઘણી બધી જે કહી શકાય ને કે વધી ગઈ છે, પરંતુ ક્યાંક મેચ્યોરિટીનો અભાવ આવી ગયો છે, શું કહેશો? એટલે મેચ્યોરિટી એટલે આઈક્યુ લેવલ અને ઇક્યુ લેવલનું બેલેન્સ જે છે, ઇમોશનલ લેવલ જે તમારું તમે બેલેન્સ કરી, એટલે કે આવેગાત્મક પ્રતિબદ્ધતા. તો આવેગાત્મક પ્રતિબદ્ધતામાં શું ઘટે છે તો જે કે આધ્યાત્મિક બુદ્ધિ જે છે ને એ આપણે ડેવલપ કરવી ભૂલી ગયા છે. જે આપણા બાપદાદા આપણને જે શિક્ષણ આપતા ને એમાં આપણને સંસ્કારો પણ આપતા, એ આપણા રમવામાં, આપણી ગઢાઓની વાર્તામાં પણ એક નૈતિકતા અને પ્રમાણિકતા, શું મૂલ્ય કોને કહેવાય, તો એ સાથે સાથે આપણને સંસ્કાર મળતા. અત્યારે આપણને એવા આપણે કાર્ટૂન, વિચિત્ર કાર્ટૂન જોઈએ છીએ અને પાછું એનું અનુકરણ કરીએ છીએ. અત્યારે 25મી ડિસેમ્બરના રોજ લોકો હેપી ક્રિસમસ, હેપી ક્રિસમસ, આપણે એમાં હા મેરી ક્રિસમસ, ટૂંકમાં મને તો એમાં ઇન્ટરેસ્ટ નથી એટલે બોલવામાં ભૂલ થઈ જાય. પણ આપણે, હું એમ નથી કહેતી તમને બધામાં રસ હોવો જોઈએ, બધો ધર્મ, પણ તમે તમારું જ્યારે ધર્મ છોડીને અન્ય કોઈ આર્થિક પ્રલોભનોને કારણે તમે કન્વર્ટ થઈ જાઓ છો, ક્રિશ્નાલિટી પેલામાં, ત્યાં એ બધું ભયજનક છે. ધર્મ પરિવર્તન એ બધું ભયજનક છે, અને એ પણ ઘણીવાર આત્મહત્યા અને હત્યાના કારણો સુધી પણ એ ડેન્જર હોય છે. અને મારે અહીંયા થોડીક ટિપ્સ આપવી છે તમને, ખાસ કરીને જે લોકો મને સાંભળી રહ્યા છે, તો એ લોકોને જ્યારે એ પોતે ડિપ્રેશનમાં હોય, એકને એક વિચાર વારંવાર આવતો હોય, એ લોકોને ખરાબ સપના આવતો હોય કે હું મરેલી પડી છું અથવા કોકે મને મારી નાખી, તો મહેરબાની કરીને એ લોકો પોતાનું કાઉન્સલિંગ કરાવે. સલાહ મનોવિજ્ઞાનમાં જે કાઉન્સલર જે હોય છે, તો એની તમે સલાહ લઈને પણ તમે મેન્ટલ હેલ્થ તમારી પાછી તમે મેળવી શકો છો. એ જ રીતે તમે નાની નાની વાતમાં જ્યારે સંઘર્ષ અનુભવતા હોય, દાખલા તરીકે આજે મારે કોલેજ જવું કે આજે મારે જોબ પર જવું, તમે છેક સુધી જ્યારે કોઈ નિર્ણય સુધી, અને આવું જ્યારે વારંવાર બને છે, ત્યારે તમે સમજી લેવું કે તમે સંશય જીવનમાં બિલકુલ હતાશા તરફ વળી ગયા. બિલકુલ ડોક્ટર, તમે વાત સાચી કરી. સંશય ભગવદ ગીતામાં, ભગવદ મને આના પરથી એક વાત યાદ આવી, ભગવદ ગીતામાં પણ વાત કરી છે કે સંશય આત્મા વિનશ્યતિ. જે વ્યક્તિ વારંવાર સંશય કરે છે, જે કોઈ નિર્ણય સાચો ખોટો નિર્ણય લો, ભગવાન શ્રી કૃષ્ણ ખરેખર બહુ સરસ વાત કરી છે. સ્મિતાબેન ક્યારના આ વિશે કંઈક કહેવા માંગે છે, શું કહેશો? આપણે જોઈએ કે સ્કૂલોમાં જે અત્યારે પાઠ્યપુસ્તકોમાં જે ચેપ્ટર લેવામાં આવે છે, મોટે ભાગે સંવેદનાને લગભગ એમાં દૂર થઈ ગયેલી છે. આપણે જોઈએ કે પહેલાં જીવનકલાના વિષય આવતો હતો કે એમાં
તમે બોધપાઠને બધું તમારે શીખવાડવામાં આવતું હતું કે તમે આ કરશો તો તમને આવું થશે, એવી વાર્તાઓ, નાની નાની વાર્તાઓ કે જીવનની એક કથાસાર મળે એ પ્રકારની વાર્તાઓ હતી, અત્યારે હાલ બંધ થઈ ગઈ છે. બીજું કે જોવા જઈએ તો અત્યારનો જે પાઠ્યપુસ્તકમાં જે લેવામાં આવે છે મટીરિયલ, એ કયા પ્રકારનું હોય છે એ ખાસ મહત્ત્વની જરૂર છે. કેમ કે જે પાઠ્યપુસ્તકોમાં શીખવાડવામાં આવતું હોય છે મોટે ભાગે જોઈએ તો એક ભ્રામકતા ફેલાવતું હોય છે, અંદરો અંદર વેર ઝેર માનસિકતા રીતે ઉપસ્થિત થતા હોય એવા પ્રકારના આ સબ્જેક્ટ લેવામાં આવે છે કે જે પહેલાં નેતાઓના મહાન પુરુષોના જીવનચરિત્રો વિશે જે શીખવાડવામાં આવતું હતું એ અત્યારે હાલના પાઠ્યપુસ્તકોમાં ક્યાંય નથી. એટલે એ આ બધી અત્યારથી આપણે નાનપણથી જ એક બાળકમાં એક માનસિકતા એવી રોપી દઈએ છીએ શિક્ષણ પદ્ધતિમાં, એવું જે થઈ ગયો છે કે નાનું જે બાળક છે એને આપણે શું શીખવી રહ્યા છીએ એ પણ એક અગત્યની વસ્તુ છે. અને બીજું અત્યારે હાલ કે કોરોના સમય દરમિયાન આપણે મોટેભાગે લોકોએ વિદ્યાર્થીઓ ઓનલાઈન શિક્ષણ લીધું છે. ઓનલાઈન શિક્ષણમાં કેવું હોય છે કે તમે શિક્ષણ લો ત્યાં સુધી બરોબર છે, પછી જે છોકરાઓ વધારે પડતા ચપળતાવાળા હોય કે એ લોકો બીજું બધું જોવાનું પણ રાખતા હોય છે, એટલે મા બાપે પણ એ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે મારું બાળક છે એ ભણી રહ્યું છે, શું કરી રહ્યું છે, કયા પ્રકારના એ ફિલ્મો જોઈ રહ્યું છે, કયા પ્રકારના એ વિડીયો જોઈ રહ્યું છે, એ બધી જ બાબતો એમણે ધ્યાન રાખવાની જરૂર છે. એના કારણથી શું થશે કે જ્યારે આ તમે નથી જોતા વાલી તરીકે તમારી ફરજ હોય છે, છતાં પણ એ બાળકને તમે એક એવા માનસિકતામાં ધકેલી દો છો કે એ માણસને એ બધું જે પણ કરતું હોય જોતું હોય છે એને કેઝી લાગે છે કે આવું તો બની શકે છે, આવું તો હોય જ. એટલે એને જ્યારે એને અમલમાં મૂકવાની વિચારે છે ત્યારે એ બે ધડક એ વાત એ કરી લે છે અથવા એ કાર્ય કરી લે છે, એટલે એનામાં એક ડર પણ નથી હોતો અને એ શું કરી રહ્યો છે સારું છે કે ખરાબ છે એ પણ એનામાં સભાનતા નથી. એટલે આ પણ એક બાબત મહત્વની છે. મીનાક્ષીબેન. હા, એટલે અભ્યાસક્રમોને આપણે ઘણા ઇમ્પ્રૂવ કરવાની, સુધારવાની જરૂર છે. મૂલ્યોની વાત કરીએ છીએ પણ નેહાબેન કહે છે કે આપણે આધ્યાત્મિક જે આપણું છે અન્ડરસ્ટેન્ડિંગ, એટલે કે એને અંગ્રેજીમાં સ્પિરિચ્યુઅલ પ્રોડક્શન જે હોવું જોઈએ સમાજનું, એ સ્પિરિચ્યુઅલ પ્રોડક્શન અને એનાથી લોકોને વિદ્યાર્થીઓથી માંડીને બધાને એની જાણકારી આપવાનું. સ્પિરિચ્યુઅલ પ્રોડક્શન એટલે આપણે એક, માફ કરજો, હું એ વાત સાથે સ્પષ્ટ કહેવા માગું છું કે આપણે સ્પિરિચ્યુઅલ પ્રોડક્શન એટલે એને ધાર્મિક શિક્ષણ સમજીએ છીએ, પણ જેમ માણસ વિચારી શકે છે એવું જ એ પોતે એને આદર્શ હોય, નીતિ નૈતિકતા હોય, એ છે સ્પિરિચ્યુઅલ પ્રોડક્શન. પણ એને ધર્મનો આધાર રહેવો હોવો જરૂરી નથી. લોકશાહી વ્યવસ્થા છે આપણે, અને લોકશાહીમાં બધા નાગરિકો પોતાનો નાગરિક સ્પિરિચ્યુઅલ પ્રોડક્શન શું છે, જેને આપણે નાગરિક ધર્મ કહી શકીએ, એને વિશે આપણે ઘણા બેખબર છીએ. અને આપણે સત્તામાં આવનારા પક્ષો પણ આ બાબતની ચર્ચા નથી કરતા. નાગરિક ધર્મ શું છે? નાગરિક ધર્મ એ છે કે તમે તમારી આજુબાજુના બધા જ નાગરિકોનું સહજીવન, સહ અસ્તિત્વનો સ્વીકાર, એમની જે પણ ઓળખો છે, એમના જે પણ ખાનપાન છે, એમનો જે પણ પહેરવેશ છે, એ એમને પણ અધિકાર છે એને પ્રેક્ટિસ કરવાનો, જે આપણે બંધારણમાં સ્વીકારેલું છે. એટલે આપણો નાગરિક ધર્મ આપણા બંધારણથી ગાઈડેડ હોવો જોઈએ, ગવર્ન્ડ હોવો જોઈએ. એના બદલે આપણે મૂલ્યોની નીતિ નૈતિકતાની વાત આવે છે ત્યારે આપણે એક ભૂલ કરી બેસીએ છીએ, એને ધર્મનો આધાર કરી દઈએ છીએ. કરી શકે છે જે ધાર્મિક મૂલ્યોમાં વિશ્વાસ કરતા હોય છે, એ લોકો માનવીયતાનું ધોરણ એમનું ઊંચું હોય છે એ વિશે કોઈ શંકા નથી. પણ લોકશાહી વ્યવસ્થામાં નાગરિક ધર્મ અને નાગરિક મૂલ્યો અને બંધારણીય મૂલ્યો ઉપર આપણે વધારે ભાર મૂકવો જોઈએ, જેથી આપણું જે સહ અસ્તિત્વ છે, જેને ભારતીય સભ્યતા સંસ્કૃતિ કહીએ, એ હકીકતમાં શું છે? અહીંયા અનેક પ્રકારની ઓળખો, અનેક પ્રકારની સંસ્કૃતિઓ, અનેક પ્રકારના રિવાજો, અનેક પ્રકારના પહેરવેશો, અનેક પ્રકારની ભાષાઓ, અને છતાં આપણે સાથે છીએ, કારણ કે આપણે બધા એકબીજા પાસેથી કંઈ લીધું છે અને આપણા જીવનને, હા, શીખ્યા છે અને આપણા જીવનને સમૃદ્ધ બનાવ્યું છે. હા, એટલે, હા, એટલે કદરદાની કે ભલે સ્મિતાબેન મારા કરતા જુદું વિચારતા હોય, પણ સ્મિતાબેન પાસેથી પણ કશુંક મારે શીખવાનું છે. નેહાબેન સાથે મારો કોઈ વિચારનો મતભેદ હોઈ શકે છે, પણ નેહાબેન, હા, પણ નેહાબેનને અમે, આપણે બધા જ, આપણે બધા નાગરિકો આ દેશમાં, અને બંધારણે આપણને બધા અધિકારો આપ્યા, એની પ્રેક્ટિસ માટેનો એક માહોલ
કે બધાના અધિકારો સમાન છે, બધા સ્વતંત્ર, બધા સમાન અને બધા વચ્ચે બંધુતા, એ મૂલ્યોને આપણે વધારે ભાર મૂકવાની જરૂર છે. અને જો શાળા જીવનમાં આ વસ્તુ આપણે કરી શકીએ તો પછી આ પ્રશ્નો ઓછા થશે. શાળા જીવનની જે વાત કરીએ, શિક્ષણ અત્યારે જે નવી શિક્ષણ નીતિની બધી ચર્ચાઓ ચાલી રહી છે, ડોક્ટર નેહાબેન પાસે આવીશ. શિક્ષણની જો વાત કરીએ, શિક્ષણમાં જે જે પાયાનું શિક્ષણ કહી શકાય અને એની સાથે સાથે એક ગુડ પેરેન્ટિંગ, શું કહેશો? સૌથી પહેલા તો પ્રાર્થનાથી આપણું શિક્ષણ શરૂ થતું હતું. અસત્યોમાં સદગમય, તમસોમાં જ્યોતિર્ગમય, મૃત્યુર્માં અમૃતમ ગમય. હવે એક રેડિયો કે સોશિયલ મીડિયામાંથી એક સરસ મજાનું કંઈક પિક્ચરનું ગીત ઉઠાવીને વગાડી દેવામાં આવે છે પ્રાર્થનાના નામે. એની કોઈ ઇફેક્ટ નથી હોતી. અને એ જ રીતે સૌથી પહેલાં વ્યાયામનો પીરિયડ આવતો, એ પછી સંસ્કૃતનો આવતો. તો સંસ્કૃતમાં એ ટૂંકમાં એમાં આપણા સંસ્કારોની વાત હતી, એમાં નીતિની વાત હતી, એમાં શ્રી ભગવદ્ ગીતાની વાત હતી. હવે એ બધું ઉડી ગયું છે. અને એવાય હવે મીડિયમ ઇંગ્લિશમાં આપણે છોકરાઓને ભણાવી છીએ તો એ લોકો હિન્દી ગુજરાતી એ લોકોને પૂરું નથી આવતું. અને એ લોકોની ધોબીના કૂતરા જેવી દશા થાય છે, ઘરનાય નથી રહેતા અને ઘાટનાય નથી રહેતા. અને બીજું એ કે મારે મેઇન તો છોકરાઓને, ખાસ કરીને યુવા વર્ગને એવી ટિપ્સ આપવી છે, કોઈનો પણ વાંક કાઢ્યા વગર. આપણે લોકોને નથી, આપણું કોઈ બોલે ખરાબ તો લોકોને ગળામાં મોઢા ઉપર ગરણા બાંધવાની જરૂર નથી, પણ આપણે આપણા માટે શું કરી શકીએ. તો અરીસા સામે ઊભા રહ્યો અને તમારી જાતને જોવો ફિઝિકલી અને મેન્ટલી, અને રોજ તમારી જાત સાથે વાત કરો. તમે તમારી જાતને એક કલાક આપો અને કહો કે મેં અપને આપકો બહોત પસંદ કરતી હું. અને રાત્રે સૂતી પહેલા વિચારો કે આવું તો મેં શું કર્યું આજે કે મને મારી જાત ઉપર ખીચ ચડી, કે આજે હું હતાશ થઈ, કે આજે હું નિરાશ થઈ, કે આજે મને આત્મહત્યા કરવાનો વિચાર આવ્યો, અથવા તો મને કોકને મારી નાખવાનો વિચાર આવ્યો. પછી તમે તમારી જાત ઉપર હસશો કે આટલી નાની બાબત હું કોઈને માફ ન કરી શકી, અથવા તો આટલી નાની બાબતમાં હું નિરાશ થઈ ગઈ. આત્મમંથન કરો, વિશ્લેષણ કરો તમે તમારી જાતનું, તો તમારામાં જે ઈગો છે એને બેલેન્સ કરી શકો. ખબર છે તમને હું એક વાત કરું, આમાં શું થાય છે ખબર છે કે પેલી જે આખી જે વાત હોય છે ને કે તમે જે આત્મમંથનની વાત કરી છે ને એની એનું સ્થાન વિચાર વાયુએ લઈ દીધું છે. એ આત્મમંથન નથી થતું, એમાં વારંવાર એ જ વિચાર આવે છે કે હવે હું આ બદલો કેવી રીતે લઉં. એની એક ટિપ્સ આપું તમને, કોઈ નેગેટિવ થોટ આવે ને, અથવા એકને એક વ્યક્તિને તમે ગમમાં હોય અને ખૂબ પ્રેમ કરતા હોય ને એને તમને બ્લોક કરી દીધી હોય, બરાબર, તો તમે વ્યાયામ તરફ વળો. ત્યારે વાંચો નહીં, ત્યારે ભગવાનનું નામ લેવાની જરૂર નથી. મંદિરમાં હનુમાન ચાલીસામાં મન નહીં લાગે. તમે થાકો ફિઝિકલી ને મેન્ટલી થાકો, એટલે આપોઆપ તમે એમાંથી બહાર નીકળી જશો. અને જ્યારે તમે તમારી જાતને પ્રેમ ના કરી શકતા હોય, એટલે તમે લઘુતા ગ્રંથિથી પીડાતા હોય, તો અન્ય વ્યક્તિ તમને કેવી રીતે પ્રેમ કરશે? ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર બનાને સે પહેલે ખુદા બંદે સે ખુદ પૂછે બતા તેરી રજા ક્યા હૈ. જે પોતાની જાતને પ્રેમ ના કરી શકે એને કોઈ અધિકાર નથી કે કોઈ એને પ્રેમ કરે. પહેલા તમે તમારી જાતને એટલી સક્ષમ બનાવો કે કોઈ તમારા વગર ના રહી શકે, અને રહી શકે ને તો એની બદનસીબી છે, તમારી નહીં. બિલકુલ, એટલે તમને તમારી જાત ઉપર હસવું આવે તો હસી લ્યો. બિલકુલ, જેટલા સહજ રહેશો એટલું સારી રીતે ખુલીને પોતાની જાત સાથે જ ખરેખર તો ખુલવાની જરૂર છે. મીનાક્ષીબેન પાસે આવીશ. જે હમણાં વાત કરી નેહાબેને, તેમાં તમે આગળ શું કહેવા માંગશો? નહીં, એટલે આપણે જે વાસ્તવિકતા છે ને એનો સ્વીકાર કરવા માટે બહુ હિંમત જોઈએ, બહુ ગજું જોઈએ. અને આ બેન કહે છે વાત સાચી છે કે તમે તમારી જાતને પ્રેમ કરો, પણ આપણે બધા જ લોકો આપણી આજુબાજુનું જે વાતાવરણ છે એના એના મત ઉપર, એટલે કે બીજા લોકો આપણે વિશે શું વિચારે છે એનાથી આપણે બહુ જ પ્રભાવિત હોઈએ છીએ. અને એને લઈને આપણા ધોરણો પણ થતા હોય છે, અને એને લઈને આપણે આપણે વિશે પણ વિચારતા ગયા કે બાજુવાળા છે એ મારે વિશે આવું કહે છે, તો ખરેખર હું એવા હોઈશ, એવી હોઈશ કે એવો હોઈશ. એવા પ્રકારનું જે સામાજિક વાતાવરણ આપણે ત્યાં છે, વ્યક્તિ સ્વાતંત્ર્ય હજુ આપણે એટલું સ્વીકાર્યું નથી, અને બહુ જ બધા આપણે ત્યાં સમૂહમાં
કે એક પ્રકારની ગેટાવૃત્તિ પણ ઘણીવાર હોય છે. તમે જુઓ ને કે તમારે ભણવું હોય આર્ટ્સ, પણ તમારા ઘરના તમારા મિત્રો બધા એમ કે ના સાયન્સ ભણવું જરૂરી છે, તો બધા સાયન્સમાં ધકેલી દે. હવે ત્યાં મજા નથી આવતી, નથી મજા આવતી, આર્ટ્સ ગમે છે, પણ મને આર્ટ્સ ગમે છે એટલે હું આર્ટ્સ ભણીશ, એવું કહેવાની મક્કમતા આપણે. મીનાક્ષીબેન, આમાં હું તમને એક વાત ચોક્કસ કહીશ કે એ જે કદાચ જે નવી પેઢી છે ને, એ લોકો પોતાના આ ગોલમાં બહુ ક્લિયર હોય છે. કદાચ પેરેન્ટ્સ કંઈ પણ કહે, પણ એ લોકો ખરેખર જે કરવા માંગતા હોય, એ લોકો સાયન્સના ટકા આવે ને, પણ જો એને આર્ટ્સ કરવું હોય ને, તો એ લોકો મક્કમતાથી કહે છે કે મારે આર્ટ્સ જ કરવું છે. ના, એટલે એમાં એવું છે કુમારભાઈ કે હું માનું છું કે હજુ આપણા બાળકોને આપણે એટલા સ્વતંત્ર નથી રાખ્યા અને એમનો મત નથી પૂછતા. લગભગ આ સાયન્સનું પ્રેશર બધા બ્રિલિયન્ટ સ્ટુડન્ટ એના, એટલે સ્વાભાવિક તો એટલા માટે નથી કે એ તો કેરિયર છે. આપણે સાયન્સને વિજ્ઞાનને નથી પસંદ કરતા, વિજ્ઞાન શાખા લેવાથી એની પાછળ મેડિકલ કે એન્જિનિયરિંગની કેરિયર છે. એટલે વિજ્ઞાનને પસંદ કરો તો બહુ સરસ, તો તમે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ આવશે, પણ એવું નથી થઈ રહ્યું. મેડિકલ અને એન્જિનિયરિંગની કેરિયર જે છે, એટલે અગેઇન માર્કેટ ડ્રીવન, અગેઇન પૈસા જે ફેક્ટર છે એની હું વાત કરું છું. અને એ જે આપણે ત્યાં ચાલી રહ્યું છે એને કારણે નાનપણથી બાળપણથી આપણે બધા બહુ જ સપ્રેસ હોય છે આપણી પેઢીઓ, અને એને કારણે એ જ્યારે નથી કોઈ કહી શક્યા, ક્યાંક નથી, તો એ સપ્રેશન આગળ વધતા વધતા એક આઉટબર્સમાં ફેરવાય છે. એ આત્મહત્યાનું રૂપ પણ હોઈ શકે એમાં, કે પોતા વિશેની જે ધારણા હોય, પોતાને જે કંઈ કરવું હોય અથવા પોતાને જે હિંમત બતાવવી હોય કે એ છોડી દેવું, ધારો કે રિલેશનશિપ એમાં બ્રેકઅપ, તો એ છોડી દેવી, એમાંથી બહાર નીકળવું, એ પણ હિંમતનો સવાલ છે ને. કારણ કે એ તો બહુ જ નાજુક બાબત છે, સંવેદનાઓની, લાગણીઓની, તમારા જીવનમાં એની જે લાગણીની સિક્યોરિટી, એ બધી કેટલી બધી બાબતોથી તમારું જીવન પ્રભાવિત હોય છે. મનુષ્ય જીવનમાં પ્રેમ, ભરોસો અને હું એ ખૂબ જ મહત્વની બાબત છે, કે જ્યારે કોઈપણ વ્યક્તિ તમારી આગળ એક ભરોસાથી તમારી આગળ વાત રજૂ કરતું હોય, તેને તમે સાંભળવાનું રાખો. ઘણી વખત આપણે જોઈએ છીએ કે બાળકો પોતાની કોઈક વાત રજૂ કરવા માટે જતા હોય ત્યારે મા બાપ કે કુટુંબના વડીલો છે ને ટોકી દેતા હોય છે કે ના તને ખબર ના પડે ને આમ છે ને તેમ છે. એટલે બાળક મૂંઝવણમાં આવી જતું હોય છે, વ્યક્તિ મૂંઝવણમાં આવી જતું હોય છે કે હું શું વાત કરું છું, તમે શું સમજો છો, અને બીજું કે મારે જે કહેવું છે તમે મને કહેવા દો, તેમાંથી કંઈક રસ્તો નીકળે. મા બાપ જ હંમેશા બાળકોને ટોકતા હોય છે, અને પછી જ બાળક એ બીજા સોશિયલ મીડિયામાં જશે અથવા તો બીજી વ્યક્તિ પાસેથી જતું હોય છે, અને એમાંથી જ્યારે માર્ગદર્શન મળે છે એ ખરેખર એ તમે જે વાત કરી ને એ વાતમાં આપણે આગળ થોડો વધીએ. આજે આખી વાત થઈ છે કે ડિજિટલ ડિટોક્સિફિકેશન, પ્રેમ અને હૂંફની જે વાત કરી સ્મિતાબેને અને મીનાક્ષીબેને, કે પ્રેમને હૂંફ તે લોકો ઘરની વ્યક્તિમાં શોધતો હોય છે. પહેલાં તો મોટા કુટુંબ હતા, હવે પાછા એ બધું નાનું નાનું થતું જાય છે. ન્યુક્લિયર ફેમિલી એટલે પાછા બે ત્રણ જણા જેમાં માંડ હોય. પહેલાં તો બાળકો વધુ હતા અને એકબીજા ભાઈ બહેનો એકબીજા સાથે શેર કરતા, એકબીજા સાથે રમતા, કદાચ મિત્રોની પણ એટલી બધી મોટા ફ્લેટમાં પણ ત્રણ વ્યક્તિ પણ માંડ એકબીજા સાથે રહી શકે. આપણે બિલકુલ સાચી છે. તો અહીંયા જે પ્રેમને હૂંફ છે એ કદાચ ક્યાંક આર્ટિફિશિયલ પણ સોશિયલ મીડિયામાં કોઈકની પાસેથી મળે છે ને, માટે એ વ્યક્તિ ત્યાં આકર્ષાય છે ને, માટે જ કદાચ જે ડિજિટલ ડિટોક્સિફિકેશન આપણે કહીએ ને કે ઉપવાસ એક દિવસ, ભાઈ આપણે નથી, પણ એ નથી થઈ શકતું. શું કહેશો? સાચી વાત છે. જે આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી છે ને, એ આપણા જીવનનો એક ભાગ બની ગયો છે. જેમ કે બાળકો જે વિડીયો ગેમ રમે છે, તો એ વિડીયો ગેમ રમતા રમતા કેટલા હિંસક થઈ જાય છે. તમે જોજો, જરાક એની મમ્મી એના હાથમાંથી વિડીયો ગેમ ખેંચી લે તો મમ્મીનું એવા કિસ્સા પણ આવેલા છે કે મમ્મીને એને ખૂન કરવા માટે કે એને મારી કે ઘરમાં બધી વસ્તુ એને તોડી નાખી. તો આ એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું એક ઉદાહરણ છે. તો એને એનેથી તમે કેવી રીતે દૂર રહેવું,
એ પણ તમારામાં એક સેન્સ હોવી જોઈએ. ઘણીવાર ક્રિએટિવિટીને નામે આપણે બાળકોને જે કંઈ પણ પીરસી દેતા હોઈએ છીએ. પણ ન્યાબેન આ તો આ તો બાળકોની વાત છે. હું હવે જે આપણો મુદ્દો પાછો પેલો હત્યાવાળો જ આવે છે. તમે જે હિંસક બનવાની વાત કરી ને, એટલે એ વિડિયોમાંથી બાળક હિંસક બને છે. જે બે ઘટના બની, હા હું એની પર જ આવું છું. જે બે ઘટના બની એની પાસે એનો મંતવ્ય તમારી પાસેથી જ હું જો પહેલી વસ્તુ તો એ જે બે ઘટના બની કે એમાં એક સેનાના જવાનની હત્યા થઈ જેમાં સાત લોકોએ સેનાના જવાને કોઈક બાબતે એ લોકોને ખાલી ઠપકો આપ્યો કે ભાઈ આવું તમે નહીં કરશો કે વોટ એવર, કંઈક કંઈ મોટી બાબત નહોતી, પરંતુ એ સાત લોકો એટલા અસહિષ્ણુ થઈ ગયા કે એક સેનાના જવાનની એ લોકોએ હત્યા કરી નાખી. ને બીજી તરફ સુરતનો આ ચકચાર ટ્રિપલ મર્ડર કેસ, હવે બાળકો તો બાળકો કહેવાય, એ તો કદાચ ચલો હિંસક બની જાય એનામાં સમજણ નથી, પણ જે મોટાઓ છે હવે એમાં પાછા પકડાયો, પાછો એક સગીર પણ પકડાયો છે, હત્યા કરી ધોળે દિવસે હત્યા થઈ છે ને ભાગે છે. હવે આ જે બે ઘટનાઓ બની છે હત્યાની, તેના વિશે તમે શું કહેશો? આ એક ગુજરાત માટે તો બહુ શરમજનક ઘટના છે. કારણ કે ખરેખર તો જે પરપ્રાંતીય જે અહીંયા કમાવા માટે આવે છે, તો એની બાયોડેટા પૂરી તમારી પાસે હોવી જોઈએ. તો એના માટે જે તે ઉદ્યોગપતિએ ખૂબ જ જાગૃત થવાની જરૂર છે. અને બીજું કે જ્યારે આપણે કોઈને અપમાનજનક શબ્દો કહીએ છીએ અને થાકેલો ને હારેલો હોય છે. ઘટના એટલી જ હતી કે રાત્રે 8 વાગે એ સિક્યુરિટીની ડ્યુટીમાં લાગ્યો, સવારે 8 વાગ્યા સુધી એની ડ્યુટી હતી. એનો માલિક આવી ગયો ઓફિસે કે જે તે સ્થળે, તો અને ત્યારે એ સૂતો હતો અને એને ઠપકો આપ્યો એ, અને પછી એને નોકરીમાંથી ટૂંકમાં બરતરફ કરી દીધો. ઘટના આટલી છે. પણ એની પાછળ હું તો એવું કહું છું, આપણી સરકાર જવાબદાર છે. ગરીબી, બેકારી, ભ્રષ્ટાચાર, ગરીબોનું શોષણ કરવું, વારંવાર એને અપમાનિત કરવા, તો એમને એમ કોઈ આટલું બહુ મોટું પરિણામ ન કરી શકે. કારણ કે એમાંથી એક તો 18 વર્ષથી નાનો છોકરો છે, હજી એને એનામાં એટલી મેચ્યોરિટી નથી, પણ એ એવી કેવી હદ સુધી ને એને ક્રોધ આવી ગયો. પણ એ પણ એક એક સંશોધનનો વિષય છે. આના માટે એક બહુ સારો કાઉન્સેલર ની જરૂર છે, એક મનોચિકિત્સક ની જરૂર છે. ઇન્ડસ્ટ્રીયલ સાયકોલોજીમાં પણ આવા માણસોને બેસાડવાની જરૂર છે. જે યુનિયનના જે પ્રોબ્લેમ છે, જે મેનેજરોના પ્રોબ્લેમ છે, કે જે કંઈ ઉત્પાદક કે કામના કલાકો કેટલા રાખવા, અથવા તો સિક્યુરિટી ગાર્ડ માટે કેવો માણસ જોઈએ, એ પોતે જ ગુનાહિત પ્રવૃત્તિ એના પેલા વતનથી કરીને તો નથી આવ્યો ને ક્યાંક. બિલકુલ બિલકુલ, કોઈ જબરદસ્ત હત્યા ના કરી શકે. ચોરી, લૂંટફાટ આ બધું જ એને કરી લીધું હોય ત્યારે કોઈની હત્યા કરી શકે. અને કદાચ ત્યાંથી ગુનો કરીને ભાગીને અહીંયા આવ્યો. એટલે તમે કોને તમારા ઘરે કામવાળા તરીકે રાખો છો, કોને ઓફિસમાં તમે નોકરી આપો છો, પૂરી જાંચ પડતાલ, પૂરી જાણકારી હોવી જોઈએ. અને જેને સુધાર કેન્દ્રમાં પણ મોકલવામાં આવશે, 306 કલમ લાગી હશે, પેલી હત્યાની પણ કલમ, એ લોકોને માની લો કે ફાંસી છે 302, તો એ લોકોને માની લો કે ફાંસી આપી, પણ પ્રશ્ન તો અહીં નહીં રહ્યો. બિલકુલ, તમે કેટલાને ફાંસી આપશો? બિલકુલ મીનાક્ષીબેન, તો માનસ જે મેન્ટલ હેલ્થ તમારી ખોરવાઈ ગઈ છે એને પાછું મેળવવા માટે સરકારે વધારે જવાબદારી લેવી પડશે. ગરીબી, ભ્રષ્ટાચારી, આજનો આપણે વિકાસશીલ વિકાસથી દેશ કરીએ છીએ, પણ આ બધું શું થાય છે, તો એની પાછળના મૂળભૂત કારણો શું છે? કારણો છે તેને જે પાયાનો જેનો રૂટ કોઝ જે કહીએ ને કે મૂળભૂત કારણો સમજવા જરૂરી છે. અને જે કલાકો ઉપર જે બિચારા મજૂરોને રાખવામાં આવે છે કે કલાકમાં, કે એ એક ખરેખર શોષણ છે એ લોકોનું. ક્યાંક શોષણ છે, ક્યાંક આવું પણ દેખાય છે કે માલિક આનું વેચાણ તમે જોવો, અને આવા આવું બધું જે હીરા ઘસુનું કામ હોય કે આવું બધું જે કામ હોય છે મજૂરોનું, એમાં સ્ટ્રેસ વધારે આવે છે. તો એ લોકોનો સ્ટ્રેસ દૂર કરવા માટે જે પાન તમાકુ કે જે આ બધી મદ્યપાન તરફ વળે છે, એના ઉપર ક્યાં કંટ્રોલ લાવવો જોઈએ. તમે જો અત્યારે કે મારે જે તે કોઈ ગ્રુપનું નામ નથી લેવું, પણ ત્યાં કેટલો બધો ગાંજો ઉતરે છે. એટલે નેહાબેને જે વાત કહી હું એમાં ઉમેરવા માંગુ છું કે આ જે માઇગ્રન્ટ વર્કર્સનો કાયદો છે, એટલે સોરી પરપ્રાંતીય શબ્દ
મને હું એને નથી એટલો હાઇલાઇટ કરવાનો માંગતી, કારણ કે છેવટે ગુજરાતની સમૃદ્ધિ એ મજૂરોને આભારી છે અને મજૂરો સાથે આપણે જે વ્યવહાર થાય છે, એટલે માઇગ્રન્ટ વર્કર્સ એક્ટ છે એનું ઇમ્પ્લિમેન્ટેશન ક્યાંય નથી થતું, ના ગુજરાત કરે છે ના બીજા રાજ્યો કરે છે. અમે લાંબા સમય સુધી એક્ટિવિસ્ટ તરીકે ડિમાન્ડ કરી હતી કે જે રાજ્યમાંથી એ વ્યક્તિ અહીં કામ માટે આવે છે એ રાજ્યના રજિસ્ટરમાં નોંધાય કે વ્યક્તિ કોણ છે, એમનું વતન શું છે, આ છે, અને સુરતમાં આવે ત્યારે પણ નોંધાય કે ગુજરાતમાં એ કઈ જગ્યાએ કામ કરવા આવ્યા છે અને એમનું કામનો પ્રકાર કેવો હશે, એ માલિક કોણ છે, એમને પીએફ મળશે કે નહીં, એમને ઈએસઆઈની સગવડ મળશે કે નહીં. આ બધી પાયાની જે વાત છે ગુજરાતની ઔદ્યોગિક સમૃદ્ધિ બરોબર, પણ માઇગ્રન્ટ વર્કર્સ એક્ટનું કોઈ પાલન નહીં. જુઓ સુરતમાં મારો અનુભવ હું કહું તમને કે જો રાત્રે તમારી સાથે કોઈ પરપ્રાંતીય વ્યક્તિ હોય, એટલે પરપ્રાંતીય શબ્દ પોલીસે બહુ પોપ્યુલર કરી દીધો છે, મને તો આશ્ચર્ય થાય છે કે આપણે ગુજરાતીઓ કેટલા પરપ્રાંતીઓ છે બહાર, આપણે તેનું ગૌરવ કરીએ છીએ, એનઆરઆઈ હોવાનું ગૌરવ, એનઆરજી હોવાનું ગૌરવ, અને આ અમને પરપ્રાંતીય મજૂર કહીએ આપણે, બહુ સરસ. આપણે પણ મજૂરો તરીકે કેટલા બધા દેશમાં છીએ, જવા દો હું એની નથી વધારે ડિટેલમાં જતી, પણ સુરતમાં 10 વાગ્યા પછી જો કોઈ પણ મજૂર પોતાની ફેક્ટરીમાંથી બહાર નીકળે તો પોલીસ એને કોઈ પણ રીતે હેરાન કરી શકે, કારણ કે એમની પાસે આઈ કાર્ડ નથી. આ ચોક્કસ ફેક્ટરીમાં કામ કરે છે એવો કોઈ પુરાવો એ ભાઈ કે બેન પાસે નથી, એટલે પોલીસ માટે આ એક સોફ્ટ ટાર્ગેટ છે. અને એવા પ્રકારની જે દરરોજ દર ક્ષણે જે અપમાનનો ભોગ બને છે લોકો, એમને એમની જે બેઝિક ફેસિલિટી હોવી જોઈએ, કુદરતી હાજતની જે વ્યવસ્થા હોવી જોઈએ, કામના કલાકોની વાત કરી નેહાબેન, ગુજરાત સરકારે તો 12 કલાક કામના કરી દીધા, 8 કલાક માટે લડ્યા હતા દુનિયામાં, અને મે ડે આપણે કહીએ 8 કલાક કામના, 8 કલાક આરામના અને 8 કલાક રિક્રિએશનના, આજે તો 12 કલાક સરકાર પોતે કહે છે 12 કલાક કામ કરવાનું, અને કાયદો બદલી કાઢ્યો આપણે. હવે 12 કલાક કામ કરે માણસ માણસ રહે ખરો? આપણે કોઈ પણ 12 કલાક કામ કરી શકીએ? આપણે જાણીએ છીએ કે 8 કલાક કામના એ વખતના મનોવૈજ્ઞાનિક અભ્યાસો થયા હતા, એ ઇન્ડસ્ટ્રીયલ એન્વાયરમેન્ટના અભ્યાસો થયા હતા, હ્યુમન બિહેવિયરના પર્ટિક્યુલર કન્ડિશનમાં હ્યુમન કેવી રીતે બિહેવ કરે છે એના અભ્યાસો થયા હતા, અને એના આધારે 8 કલાક કામના અને 8 કલાક આરામના અને 8 કલાક રિએક્રિએશનના એવું સૂત્ર પ્રચલિત થયું હતું, અને બધા દેશોએ પોતે 8 કલાક કામના સ્વીકાર્યા હતા. હવે ઘડિયાળના કાંટા પાછા જઈ રહ્યા છે, એટલે જે આપણે કારીગરો મજદૂરો જે આ જે દુનિયાનું સર્જન કરે છે, લેબર સર્જન કરે છે, એમને એમની સાથે એક સંવેદનશીલ વ્યવહાર તો હોવો જોઈએ ને, માટે એ લોકો કદાચ અપમાનિત વધુ ફીલ થાય છે દર ક્ષણે, દર ક્ષણે આવું આઉટબર્સ્ટ, આવું આઉટબર્સ્ટ આપણે વખોડી કાઢીએ છીએ, યોગ્ય નથી, એ યોગ્ય નથી, આપણે એને વખોડી કાઢીએ છીએ. આ બહુ દુઃખદ બાબત છે કે તમે કોઈની હત્યા ન કરી શકો, પણ આઉટબર્સ્ટ જે થાય છે, આપણે જે અભ્યાસો થવા જોઈએ એને લઈને જે ચિંતા થવી જોઈએ. ગૃહમંત્રી અહીં પણ કદાચ એ જ જોવા મળ્યું કે જે જે પરપ્રાંતીય જે લોકો છે તેમણે જે હત્યા કરી, મજૂરો આપણે શ્રમિક શબ્દ વાપરીએ, તમે પરપ્રાંતીયની ના પાડી એટલે હું પણ શ્રમિક શબ્દ વાપરીશ, સમજી બરાબર છે, જે આ શ્રમિકોએ જે રીતે હત્યા કરી તે જોતા ક્યાંક કોઈ કદાચ અપમાનનું લેવલ એટલી હદે પાર થઈ ગયું હશે. સ્મિતાબેન શું કહેવા માંગશો આ પાણી પર? અને ભડકાઉ ભાષણ દ્વારા આવા જે ઓછી બુદ્ધિના લોકોને ઉશ્કેરવામાં આવે છે ઘણીવાર, જી સ્મિતાબેન, પોતાના અંગત સ્વાર્થ માટે જવાબદાર છે એ બાબત માટે સૌથી પહેલા વિચારવું જોઈએ. અને બીજું કે જે કામદારો બહારના રાજ્યોમાંથી અહીંયા આવે છે અને જે જગ્યાએ મકાન ભાડે લે છે, તો એ મકાનની પણ એ લોકોએ જે મકાન માલિક હોય એણે પોલીસ સ્ટેશનમાં નોંધાવવાનું હોય છે કે મારા ત્યાં આ વ્યક્તિ ભાડા તરીકે ભાડવા તરીકે રહે છે. કેટલા લોકો એને નોંધાવે છે એના કારણે થઈને જોવા જઈએ તો જે નોંધાવતા નથી એ લોકોને આ રીતના ગુનો કરવાનો ઘણા બધા ગુનાઓ આવા બધા થતા હોય છે કે જે લોકો કામદાર તરીકે કોઈ ઘરઘાટી તરીકે કામ કરવા જતા હોય કે આ રીતના ફેક્ટરીઓમાં કામ કરવા જતા હોય છે, તો એ લોકોની પણ સિક્યુરિટી હોવી જોઈએ. અને સામે જે ત્યાં જે કામદાર તરીકે જે જગ્યાએ જાય છે, જે માલિક તરીકે જે હોય છે અથવા તો જે ઘરમાં કામ કરવા માટે જતા હોય છે, એ લોકોની પણ એક સિક્યુરિટી ત્યાં થઈ જાય કે આ વ્યક્તિ નોંધાયેલ વ્યક્તિ છે અને અહીંયા રહે છે, એટલે એ
ત્યાં સારી રીતે કામ કરી શકે. બીજું કે નોંધાયેલો જે કામદાર છે ને એને તો એ કામના કલાકો પ્રમાણે એને વેતન મળે છે, પરંતુ જે નોંધાયેલા બિન નોંધાયેલા કામદારો છે એ લોકો જે નોંધાય છે એ શ્રમિકની પણ માહિતી પૂરેપૂરી રહેશે, અને જે નોંધાયા છે માટે જે માલિક છે તે પણ થોડો નિશ્ચિત થઈ જશે કે ભાઈ મારે ત્યાં જે કામ કરે છે તેની મારી પાસે પૂરતી માહિતી છે, અને જે શ્રમિક વર્ગનો માટેનો જે કાયદો છે તે પણ નિશ્ચિત થશે કે માલિક મારું વધુ શોષણ નહીં કરી શકે. આ બહુ જ મહત્વની વાત કરી. છેલ્લે આ ડિબેટના અંતમાં ત્રણેય અમારી મહિલા જે આવી અહીંયા કાર્યકરો તેમની પાસે તો આ સમગ્ર જે ઘટના છે હત્યા અને આત્મહત્યાવાળી બંને ટૂંકમાં સંદેશ સૌથી પહેલા પ્રોફેસર નેહાબેન. જીવનમાં નિષ્ફળ થવું એ સહજ ઘટના છે. કોઈ એક ફિલ્ડમાં તમે નિષ્ફળ જાઓ તો એમાં હત્યા કરવાની કે આત્મહત્યા કરવાની જરૂર નથી, એ જીવનનો એક ભાગ છે. જેમ કે વિદ્યાર્થી જીવનમાં તમે નિષ્ફળ ગયા તો એમાં હારી જવાની જરૂર નથી, લગ્ન જીવનમાં તમે નિષ્ફળ ગયા તો એમાં હારી જવાની જરૂર નથી. તમે કદાચ તમારો નસીબ થોડાક વાંકા હોય અને વૃદ્ધાશ્રમમાં તમારા આશ્રમમાં રહેવાનું હોય તોય તમે હસતા હસતા જીવી શકો છો. તમે જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. તમે અંદરથી પોઝિટિવ હશો ને તો બહારની કોઈ પણ તાકાત તમને હરાવી નહીં શકે. બસ એ જ બધાને અપીલ છે કે મનુષ્યની સંવેદનશીલતા અને મનુષ્યની એકબીજા માટેની કદરદાની એને આપણે બચાવેલા રાખીએ અને એનો ભરપૂર ઉપયોગ કરીએ. મનુષ્ય રહેવા માટેનો જે સંઘર્ષ છે, કારણ કે પશુતા તરફ ધકેલવાના પરિબળો વધારે છે, એટલે મનુષ્યત્વ રાખવાના, એને જાળવી રાખવાના, એને વધુ સમૃદ્ધ બનાવવાના કોઈ પણ પ્રયત્નોમાં આપણે કમી ના રાખીએ અને વધુ ને વધુ સંવેદનશીલ થઈએ આપણી આજુબાજુના લોકો સાથે, અને મદદે દોડવામાં કંઈ સંકોચ ના રાખીએ, એ મનુષ્ય સહજ છે. ચોક્કસ એક વાત નક્કી જ છે કે તમારા મનમાં જે કોઈ પણ વિચાર આવે છે તો એ વિચાર તમે લોકો આગળ રજૂ કરતા થાઓ, અને તમારી મૂંઝવણ પણ તમે લોકોને રજૂઆત કરશો તો એમાંથી કંઈક રસ્તો નીકળશે. મનમાં મૂંઝાવાનું નહીં. અને બીજું કે તમે વારંવાર જેટલું મનમાં મૂંઝાશો, વિચારો કરશો તો વિચાર વાયુ પણ થશે, માનસિક રીતે પણ અસર થશે, એની શારીરિક પણ અસર થાય છે, અને એ અસર સીધી સામાજિકતા ઉપર તમારી પણ પડે છે કે લોકો સાથેનો તમારો વ્યવહાર બદલાઈ જાય છે. એટલે ખાસ કરીને તમને કંઈ પણ મુશ્કેલી લાગતી હોય મનમાં મૂંઝાતા રહી, તમારા આજુબાજુના તમારા વિશ્વાસપાત્ર વ્યક્તિને તમે રજૂ કરો ને એની મૂંઝવણ તમે દૂર કરી શકો. પછી પાછા એવા મિત્ર હોય પણ કે તારી જગ્યાએ હું હોય તો હું તો આમ જ કરી નાખું. એવું ના, બિલકુલ એટલે પોઝિટિવ પોઝિટિવ સાચી સાચી એટલે કે સાચા સાચા સાયન્ટિફિક સાયન્ટિફિક સાયન્ટિફિકલી જે બિલકુલ સાયન્ટિફિકલ કાઉન્સેલિંગ બિલકુલ. ડોક્ટર નેહાબેન, મીનાક્ષીબેન અને સ્મિતાબેન તમે અમારી સાથે અમારા કાર્યક્રમમાં જોડાયા તે બદલ અમે આપના આભારી છીએ. નમસ્કાર. તો જોયું ને દર્શક મિત્રો, આપણે આજે આ એક વાત થઈ કે ભાઈ સાર કેટલીક બે ત્રણ વસ્તુઓનો જ નીકળે છે કે ભાઈ 84 લાખ યોની પછી મનુષ્યનો અવતાર મળે છે, તો પોતાનું અને બીજાનું જીવન છે તેની તમારે કિંમત સમજવી જોઈએ. તમારી જે મૂંઝવણ છે, જે સમસ્યા છે, તેને તમે બીજા સાથે વહેંચો. જો તમે બીજાને પોતાના બનાવશો તો બીજા લોકો પણ તમને પોતાના ચોક્કસપણે બનાવશે. તો હાલ બસ તમારો અવાજમાં આટલું જ. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.